समाचार अत्यारे अमदावादथी पड़ी रहा छे। पांजरापोळ अकस्मातना आरोपीना बचावमां उतर्या छे ड्राइवरो। आपणे जणावीए के आरोपी ड्राइवरने सेंट्रल जेलमां मोकलाता बीआरटीएसना ड्राइवरोए हड़ताल करी छे। बीआरटीएस बसना जे ड्राइवर्स छे तेओ अत्यारे हड़ताल पर उतर्या होवानी विगतो छे। ट्रावेल टाइम कंपनीना आ ड्राइवर हड़ताल पर उतर्या छे। ट्रावेल टाइम कंपनीना 40 જેટલા ડ્રાઈવર્સ છે કે જેઓ અત્યારે હડતાળ પર છે। અકસ્માત કરનાર ડ્રાઈવરને જેલમાં મોકલાતા તમામ ડ્રાઈવર્સ એકઠા થઈ વિરોધ કરી રહ્યા છે અને હડતાળ પર ઉતર્યા છે। કુલ 40 જેટલા ડ્રાઈવરોની અત્યારે વિગતો છે। આરોપી ડ્રાઈવરને સેન્ટ્રલ જેલ મોકલાતા અન્ય જે ડ્રાઈવર્સ છે તેઓ દ્વારા હવે હડતાળનું શસ્ત્ર ગામવામાં આવ્યું છે। ઉલ્લેખનીય છે કે બીઆરટીએસથી સતત વધતા અકસ્માતો અને તમામની વચ્ચે જે કાર્યવાહી થઈ તેનો વિરોધ તેઓ કરી રહ્યા છે। વધુ વિગતો આપી રહ્યા છે અમારા સંવાદદાતા જિગ્નેશ પટેલ। જિગ્નેશ, જાણકારી પૂરી, શું કહી રહ્યા છે અન્ય આ ડ્રાઈવર્સ? વિધિ, જે પ્રકારે પાંજરાપોળ ખાતે જે બે વ્યક્તિઓના અકસ્માત દરમિયાન મૃત્યુ થયા હતા, આ બાબતની ખૂબ જ ટીકા થઈ હતી, સાથે જ લોકોએ પણ વિરોધ નોંધાવ્યો હતો। આ બાબતની ખૂબ જ ગંભીરતાથી તપાસ કરવામાં આવી અને તપાસ કરવામાં સ્પષ્ટ થયું કે ડ્રાઈવરની આ કિસ્સામાં ભૂલ થઈ હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે। આ બાબતે કોર્ટની કાર્યવાહી ચાલતી હતી। કાયદાકીય પ્રોસિજર દરમિયાન આજે જે ડ્રાઈવર હતો ચિરાગ પ્રજાપતિ, તેના આજે રિમાન્ડ પૂર્ણ થયા હતા। રિમાન્ડ પૂરા થતા તેને તુરંત જ સેન્ટ્રલ જેલમાં તેને મોકલી આપવામાં આવ્યો હતો। સેન્ટ્રલ જેલમાં મોકલી અપાતા જે આ જ કોન્ટ્રાક્ટર ના અન્ય ડ્રાઈવરો હતો, લગભગ 40 જેટલા ડ્રાઈવરો આ કોન્ટ્રાક્ટર ના હતા, તે ડ્રાઈવરો હવે હડતાલ પર ઉતરી ગયા હતા કે આખરે શા માટે જે ડ્રાઈવર છે ચિરાગ પ્રજાપતિ તેને શા માટે સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યો। આ બાબતનો તેઓએ વિરોધ દાખવ્યો હતો અને વિરોધ દાખવતા તેઓ અચાનક જ હડતાલ પર ઉતરી આવ્યા છે। અધિકારીઓ, બીઆરટીએસ ના અધિકારીઓ આ બાબતે કોઈ પણ પ્રકારે હડતાલ માની લેવાના મૂડમાં નથી। તેઓએ કહ્યું કે આ યોગ્ય બાબત નથી અને એટલા માટે વહેલામાં કહી શકે તેઓએ કોન્ટ્રાક્ટરને સ્પષ્ટતા કરી છે કે આ બાબતે તમામ ડ્રાઈવરોને બીઆરટીએસ ના રૂટ પર કામગીરી કરવા માટે ફરજ પાડવામાં આવે, નહીંતર આકરામાં આકરા પગલા કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં પણ લઈ શકાય તેવી તેઓએ વાત કરી છે। ટૂંક સમયમાં હડતાલ સમેટવાની પણ તેઓએ સ્પષ્ટતા કરી છે, અધિકારીએ સ્પષ્ટતા કરી છે, અને જો તેમ નહીં કરાય તો આકરામાં આકરા પગલા કોન્ટ્રાક્ટર સામે પણ લેવાઈ શકે છે। બિલકુલ જિગ્નેશ, આભાર તમામ જાણકારી બદલ। તો લગભગ 40 જેટલા ડ્રાઈવર હડતાળ પર ઉતર્યા છે, ત્યારે અધિકારીઓનું કહેવું છે કે તેઓની સાથે વાતચીત કરાઈ રહી છે, પરંતુ જો તેઓ યોગ્ય રીતે બાંધવા તૈયાર નહીં હોય તો તેઓની સામે પગલાં લેવાશે। આપણે જણાવી દઈએ કે જે આરોપી ડ્રાઈવર છે જેમને સેન્ટ્રલ જેલ મોકલવામાં આવતા જ અન્ય ડ્રાઈવર્સ હડતાળ પર ઉતર્યા છે।